હેલો મેડમ, ઠંડા વાતાવરણમાં શરદી અને ખાંસીનું પ્રમાણ બાળકો અને મોટાઓમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો તેનું મુખ્ય કારણ શું હોઈ શકે? જો ઠંડા વાતાવરણમાં શરદી ઉધરસ મુખ્યત્વે વધવાનું કારણ એ વાયરસનો ચેપ હોઈ શકે છે. હવે વાયરસ હોય છે એ ઠંડા વાતાવરણમાં લાંબા સમય સુધી ટકી રહેતો હોય છે. એની જોડે જોડે ઠંડી હવા એ આપણા નાકની અંદરની ત્વચાને બી નુકસાન કરતી હોય છે. અને આપણે લોકો ઠંડા વાતાવરણમાં ઘરની બહાર વધારે નીકળતા હોતા નથી. એમ જ આપણી રોગપ્રતિકારક શક્તિ હોય છે એ પણ ઠંડા વાતાવરણમાં ઓછી થઈ જતી હોય છે. આ બધા મુખ્યત્વે કારણોના લીધે આપણને શરદી ઉધરસ વધી જતી હોય છે. તો સામાન્ય શરદી ખાંસીના લક્ષણો શું હોઈ શકે? સામાન્ય શરદી ખાંસીના લક્ષણોમાં નાક બંધ થઈ જવું, નાકમાંથી અને આંખમાંથી પાણી આવવું, ઇવન છીંકો આવી, માત્ર થોડા પ્રમાણમાં માઇનોર તાવ આવવો, થોડું શરીર દુખવું, ગળામાં દુખાવો થવો, આ બધા સામાન્ય લક્ષણો છે. તો તેના ઉપાય માટે શું કરવું જોઈએ? સૌથી પહેલાં તો આપણે ઘરેલું ઉપાયમાં 1 થી 2 વખત ગરમ પાણીનો નાશ લેવો જોઈએ, ગરમ પાણી પીવું જોઈએ, પૂરતા ગરમ કપડાં પહેરવા જોઈએ, ક્યાંય ભીડભાડવાળી જગ્યા ઉપર જઈએ તો માસ્ક પહેરવું જોઈએ, વારંવાર હાથ ધોવા જોઈએ, પૂરતો આરામ કરવો જોઈએ અને રોગપ્રતિકારક શક્તિ વધે એવો ખોરાક ખાવો જોઈએ. અને આટલું કર્યા પછી પણ શરદી ખાંસી અને તાવ રહેતો હોય તો શું કરવું જોઈએ? સામાન્ય શરદી ખાંસી હોય છે એ 3 થી 5 દિવસમાં ઓછી અથવા મટી જતી હોય છે. પણ જો 7 થી 10 દિવસ સુધી બી તાવ ના મટે, ઇવન આપણો ગળફો લીલા અથવા પીળા કલરનો આવતો હોય અને શ્વાસ લેવામાં વધારે તકલીફ પડતી હોય તો નજીકના ડૉક્ટર જોડે જઈ આપણે દવાનો કોર્સ પૂરો કરવો જોઈએ અને એમની સલાહ લેવી જોઈએ. આવી સાચી અને સચોટ માહિતી આપી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને આવી જ હેલ્થ ટિપ્સ જોઈતી હોય તો અમારી ચેનલ કેર વિથ અસને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સ્ટે હેલ્ધી, સ્ટે હેપી. થેન્ક યુ.